આજે આપણે વાત કરીશું એન્ટી સ્નોરિંગ ડિવાઇસ એટલે કે નસકોરા બંધ કરવા માટેનું ડિવાઇસ. શું તમને ખબર છે મિત્રો, ડેન્ટિસ્ટ્રીમાં એન્ટી સ્નોરિંગ ડિવાઇસ ડેન્ટિસ્ટ બનાવી શકતા હોય છે. જેમ કે એના માટેનું એક આપણી પાસે અત્યારે એક પેશન્ટને આપવા માટેનું ડિવાઇસ છે, તો હું તમને બતાવું બોક્સ ઓપન કરીને. એમાં ઇન્સ્ટ્રક્શન મેન્યુઅલ છે કે કઈ રીતે પહેરવું. આ રીતનું એ બે ટ્રાન્સપરન્ટ પ્લેટ આવતી હોય છે, એક ઉપરના જો માટેની એક નીચેના જો માટેની, અને બંને સાઈડ એના માટેના કનેક્ટર હોય છે. અને આ કનેક્ટર અલગ અલગ સાઇઝના હોય છે, બધાની જો સાઇઝ મુજબ, અને એ જો સાઇઝ જે મુજબ હોય એ મુજબ કનેક્ટર એમાં એટેચ કરવાના આવે છે. આ એન્ટી સ્નોરિંગ ડિવાઇસ બનાવવા માટે પહેલાં લેબ સ્કેન કરવાનું હોય છે, એટલે કે આખા જડબાનું ઉપર નીચેનું એક માપ લેવાનું હોય છે, અને લેબોરેટરીમાં આ આખું ફેબ્રિકેટ થતું હોય છે. સ્નોરિંગ એટલે કે જે નસકોરા બોલાવવું છે એના ઘણા બધા કારણો હોય છે. એનું મોસ્ટ કોમન કારણ એવું હોય છે કે આપણું જે જીભનો પાછળનો એરિયા છે એ જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે એ નેરો થઈ જાય છે, એ સ્પેસ થોડો નેરો થઈ જાય છે, જીભ થોડીક પાછળ જતી રહે છે, જેના કારણે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય છે અને નસકોરા બોલતા હોય છે. આ ડિવાઇસનું કામ એ છે કે આપણા જે નીચેના જો છે અને જીભ છે એને આગળ મૂવમેન્ટ કરે છે, ફોરવર્ડ મૂવમેન્ટ આપે છે, જેથી કરીને પાછળનો જે એરવે સ્પેસ છે એ બ્લોક નથી થતો. તો આ એક પેશન્ટ માટેનું અમે એક આપવાના છીએ. તો ખાસ તમારી ઇન્ફોર્મેશન માટે આ એક વિડીયો છે. તમારા ફેમિલી મેમ્બર્સમાં અથવા તો તમારા મિત્ર સર્કલમાં જો કોઈને નસકોરા બોલાવવાની ટેવ હોય તો એમને તમે ફોરવર્ડ કરશો, જેથી કરીને એમનું સોલ્યુશન પણ તમે મળી શકે.